जेटला फेमिली कोर्ट्स में केसीस चाले छे एमांथी तमने आश्चर्य थशे के लगभग 60% केस तो सासूओना झगड़ाना छे। अमने घणी वखत मन में प्रश्न थतो तो के आ लांबा नाम अंग्रेजी में केवी रीते पाड़े, आम तो बधा टूंका नाम ज होय छे, अंकल, डैडी, मॉम, ब्रदर, सिस्टर, आवा टूंका नाम होय छे, पण सासू अने वहुना संबंध में केम लांबा नाम थाय? मधर इन लॉ, डॉटर इन लॉ, इवन लांबा नाम केम कर्या? आ तो हसता हसता साजिक बात करीए छे के लांबा नाम एटले कर्या छे के आ संबंध कुदरती लॉ तरफ जाय छे, कायदा तरफ जाय छे। पछी बीजो विचार आव्यो के मधर मधर इन लॉ बने, फाधर फाधर इन लॉ बने, डॉटर डॉटर इन लॉ बने, सन सन इन लॉ बने, वाइफ कोई दिवस वाइफ इन लॉ ना बने। तमे जो एनु कारण शू? ए पोते ज लॉ, पोते ज कायदो। माटे नैतिक कार्यशैली में ज्यारे परिवार नी वात करीए छे त्यारे प्रमुख स्वामी महाराज आ वात शीखवाड़ता के लग्न जीवन थी तमारो दीकरो जोड़ाए अने घर में वहु आवे तो एने दीकरी तरीके राखवी अने मानवी, अने दीकरीए पण त्यां सासरे जाए तो सासू ससरा ने माता पिता नी जेम जोवा अने माता पिता नी जेम सेवा करवी। आ नैतिक जीवन शैली में पारिवारिक मूल्यों नी दृष्टिए, पारिवारिक जीवन नी दृष्टिए आ खूब अगत्यनी वात छे। जे कंई आपणा परिवारना संबंधो छे एमां खुल्ला दिले, विथ एन ओपन माइंड, कोईपण प्रकारना राग द्वेष वगर, सरळता ने साहजिकता राखीने स्पष्टता करवी ए नैतिक जीवन शैली छे। तो आ होवी अत्यंत जरूरी छे। बीजी एक वक्त वात छे नैतिक जीवन शैली में, परिवार में कोईपण व्यक्ति कोईपण प्रकार ने अहम राखवानो नहीं के मारा लीधे परिवार सुखी छे। मोटा मोटा प्रधानमंत्री और राष्ट्रपतिओं मन में जो गुमान हतो के मारा वगर देश न चाले, गया पछी वधारे देश सारी रीते चाले छे, एटले आपणे पण कोईए नहीं मानवानुं के हूँ नहीं होउं तो मारो परिवार नहीं सारो चाले, आपणे नहीं होय तो आपणा करता आपणो परिवार वधारे सारो चलावनारा परिवार में बीजा छे ज। ए सृष्टिनुं सर्जन छे, कुदरतनो नियम छे अने भगवान नक्की करेली एक सिस्टम छे। एक बहु सरस पुस्तक आ कोरोना दरमियान मैं वाँच्युं, एनुं नाम छे एवरी मेन्स मिशन। आ पुस्तकना लेखिका छे रेबेका बियर्ड। आ पुस्तक में एमणे बहु ज एक सरस प्रसंग लख्यो छे आ नैतिक जीवन शैली परिवार में शुं कहेवाय। आ रेबेका बियर्ड पोते लेखिका छे, पोते साइकियाट्रिस्ट छे, पोते एक पब्लिक स्पीकर छे, पोते एक सोशल काउंसलर छे। एमणे एक प्रसंग लख्यो छे कि एक वक्त आवा जाहिर समारंभ में एमने प्रवचन पूरु कर्युं पछी कोई 35-40 वर्षना लेडी कोई बेन एमने मळवा माटे आवे, एमने कह्युं के मारे तमने व्यक्तिगत मळीने कंईक मार्गदर्शन मेळवुं छे। एटले रेबेका बियर्ड एमने बीजे दिवसे सवारे 10 वाग्यानो पोतानो ऑफिसे मुलाकातनो समय आप्यो। ते बेन त्यां पहोंच्या अने बेने प्रश्न रजू कर्यो के मने ऑफिसमां वधारे मजा आवे छे अने घरमां ओछी मजा आवे छे। पछी आ तो सोशल काउंसलिंग करे एटले बधा ज प्रश्नो बहु डिटेलमां पूछे अने डिटेलमां एना उत्तर लें। एम करता करता रेबेका बियर्डने खबर पड़ी कि आ बेन त्यां जॉब करे छे, त्यां ऑफिसमां एमनी मोटी पोस्ट छे, ત્યાં એ ધારે કરી શકે છે અને એમના શબ્દો ઝીલાય છે અને પરિવારમાં એ પ્રકારનો વાતાવરણ અથવા તો એ પ્રકારની ક્રિયા એ કરી શકતા નથી એટલે એમને પરિવારમાં ઓછો આનંદ આવે છે। પછી ઊંડો તપાસ કરતાં ખબર પડી કે એ બેનને મનમાં એવું હતું કે હું મારા પરિવારમાં મુખ્ય બ્રેડવિનર છું, મારા પગાર ઉપર પરિવાર ચાલે છે, માટે પરિવારમાં બધા લોકોએ મને અનુકૂળ થવું જ જોઈએ। પરિવારમાં દરેક લોકોએ મારો આદર કરવો જ જોઈએ, પરિવારમાં દરેક લોકોએ મારા અભિપ્રાયને માન્ય રાખવો જ જોઈએ। આવા અભિગમથી આ બેન પરિવારમાં જીવે છે એટલે એમને યોગ્ય સાદ પ્રત્યુત્તર રિસ્પોન્સ મળતો નથી એટલે એ અશાંત છે અને દુઃખી છે। પછી આ લેખિકા રેબેકા બિયર્ડે એમને સમજાવ્યું કે જુઓ, તમે આ અહમ અને અભિગમ મૂકી દો કે મારા લીધે પરિવાર ચાલે છે। તમે એવું માનો કે પરિવારમાં દરેક વ્યક્તિ એ પારિવારિક સુખ માટે એનો સરખો રોલ રહેલો છે। આ સંબંધી વાત આપણે ગઈકાલે થોડી સમજેલા એટલે વિશેષ આપણે ઊંડા નથી ઉતરતા। પછી એમણે કહ્યું કે તમે રોજ ભગવાનને પ્રાર્થના કરો કે હું મારા અભિપ્રાયો મારા પરિવારના સભ્યો ઉપર લાદવાની કોશિશ નહીં કરું। જો આ નૈતિક જીવન શૈલીમાં પારિવારિક જીવન સંબંધી આપણે વાત સમજી રહ્યા છીએ, આ નૈતિક પારિવારિક જીવન છે
કે હું મારો અભિપ્રાય મારા પરિવારના સભ્યો ઉપર લાદવાનો પ્રયત્ન નહીં કરું. બીજી પ્રાર્થના એમને શીખવાડી કે કાયમ મારો અભિપ્રાય જ સાચો છે એવો અહમ હું નહીં રાખું. આ પણ તમારે પ્રાર્થના કરવાની. ત્રીજી પ્રાર્થના કરવાની કે મારા કોઈ વિચારથી, મારી વાણીથી, મારા વર્તન, મારા અભિગમથી મારા પરિવારજનને ક્યારેય દુઃખ ન થાય એનું હું જાણપણું રાખીશ. આ પ્રાર્થના તમે કરો તો તમને આંતરિક ફેરફાર ચોક્કસ જણાશે, અનુભવાશે. આ લેડી આ પ્રાર્થના 6 મહિના સુધી કરી અને એમને આંતરિક ફેરફાર જણાયો. જો આ નૈતિક જીવનશૈલી છે, જ્યારે તમે પરિવારમાં કે સમૂહમાં રહેતા હોય ત્યારે. બ્રહ્મસ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજને એક વખત પ્રશ્ન પૂછાયો કે કયો વિચાર તમારા મનમાં હંમેશા રહે છે. પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે જે વિચાર મને ક્યારેય નથી આવ્યો હું કહું. પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે કોઈનું પણ અહિત થાય એવો વિચાર મને જીવનમાં ક્યારેય નથી આવ્યો. આ નૈતિક જીવનશૈલી કહેવાય. કોઈનું પણ અહિત થાય એવો વિચાર મને જીવનમાં ક્યારેય નથી આવ્યો. અત્યારે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ બીએપીએસ સંસ્થાના આધ્યાત્મિક ગુરુ છે. રોજ સવારે લગભગ 3:45 વાગે તો એ ઉઠી જાય છે. 90 વર્ષની ઉંમરે આજથી 25 વર્ષ પહેલાં એમને બાયપાસ કરેલું છે. પણ સવારે ઉઠીને ભગવાનનું નામ સ્મરણ કરીને દુનિયાના તમામ દેશોમાં શાંતિ પ્રસરેની માટે પ્રાર્થના કરે છે. દુનિયામાં કોઈ પણ વ્યક્તિને કોઈ પણ પ્રકારના આક્રમક કે હિંસક વિચારો ન આવે એવી પ્રાર્થના કરે છે. દુનિયામાં જ્યાં કંઈ આતંકવાદ હોય, દુરાચાર હોય, દૂર થાય એવી પ્રાર્થના કરે છે. દુનિયામાં કોઈ પણ વ્યક્તિને વ્યસન ન રહે, કોઈ વ્યક્તિ દુઃખી ન થાય એની માટે પ્રાર્થના કરે છે. આવી પ્રાર્થનાથી આપણું અંતરનું કલેવર ઘડાય છે. તમને એમ થાય કે હું ઘણા વખતથી, ઘણા વર્ષોથી પ્રાર્થના કરું છું પણ કંઈ બહુ ફેરફાર થતો એવું જણાતું નથી. પણ ફેરફાર ચોક્કસ થતો હોય, ધીમે ધીમે થતો હોય, એટલે આપણને સ્પષ્ટ અને સ્થૂળપણે ન જણાય પણ થાય છે. તમારામાં કોમળતા આવે છે, રુજુતા આવે છે, સહિષ્ણુતા આવે છે, પ્રેમ આવે છે, લાગણી આવે છે, અન્યને મદદરૂપ થવાની ભાવના આવે છે. આ આવે એ નૈતિક જીવનશૈલી છે. ઇટ ઇઝ કોલ્ડ એથિકલ વર્ક લાઈફ, નૈતિક જીવન કાર્યશૈલી. તો આવી રીતે આપણે પારિવારિક જીવનમાં પણ આપણે નૈતિક જીવન જીવવાનું. હવે વ્યવસાયિક જીવન સંબંધી વાત કે આપણે બધા નાનો મોટો ધંધો કરીએ છીએ અને આપણને બધાને એક વાતનો અનુભવ છે કે ઘણી વખત આપણને એવો રસ્તો સૂજે, ઘણી વખત એવું કામ આવી જાય કે જે અનૈતિક હોય, અયોગ્ય હોય, પણ એ રસ્તે જવાથી આપણને લાભ ખૂબ થતો હોય, પૈસા ખૂબ મળતા હોય, તો આપણે લલચાઈ જઈએ છીએ. ઘણી વખતે સ્લીપરી પાથ ઉપર ચાલવાની શરૂઆત કરીએ છીએ.